હેલો ડિયર સ્ટુડન્ટ્સ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? Students, in this lecture we are to discuss about economic importance of algae, right? આનો મતલબ શું થાય એ તમને નામ ઉપરથી ખબર પડી જ ગઈ હશે કે આલ્ગેના જે ફાયદા છે એ ફાયદા વિશે આજે આપણે જોવાના છીએ. In earlier lecture, we have learnt about Smith's classification of algae. આપણે આગળના લેક્ચરની અંદર સ્મિથભાઈનું ક્લાસિફિકેશન છે એ સ્ટડી કર્યું હતું, જેની અંદર સ્મિથભાઈએ 7 ડિવિઝન અને 13 ક્લાસ છે એ આપેલા હતા, રાઈટ. તો એની અંદર તમે ઘણા બધા જનરલ કેરેક્ટરિસ્ટિક, જનરલ પોઈન્ટ હોય છે કે આલ્ગીઓ જે છે, જેટલી પણ આલ્ગી આ દુનિયાની અંદર, એ બધી આલ્ગી એકબીજાથી કઈ રીતની અલગ પડે છે, એની શું કેરેક્ટરિસ્ટિક્સ છે, એ કેરેક્ટરિસ્ટિક્સ વિશે આપણે આના આગળના લેક્ચરની અંદર વાત કરી ચૂક્યા છીએ. સો નાવ ઇન ધીસ લેક્ચર વી આર લર્ન અબાઉટ ઇકોનોમિક ઇમ્પોર્ટન્સ ઓફ આલ્ગે. એકચ્યુઅલી રૂટિન લાઈફની અંદર ઘણી બધી એવી જગ્યા છે, ઘણી બધી એવી વસ્તુઓ છે કે જેમાં આલ્ગેનો ભરપૂર પ્રમાણમાં યુઝ થતો હોય છે. આલ્ગે એટલે કે લીલ. હવે આપણને આ સાંભળીને થોડુંક અજીબ લાગે. બધું સાંભળ્યું હોય છે કે ફૂલ, આપણે જે ફ્લાવર છે, ફ્રૂટ છે, જેટલા પણ અત્યારે મોટા ટ્રીઝ છે એ બધા યુઝ થતા હોય છે ક્યાંક ને ક્યાંક, પણ લીલ છે એ કઈ રીતના ઉપયોગમાં આવે છે, તો એવા અમુક પોઈન્ટ છે, એ પોઈન્ટ વિશે આપણે આજે ચર્ચા કરીએ. સો first of all, primary producers. We are known about this word primary producer because plant is always primary producers, right? Because plant is autotrophic. They are the on the manufacture of the foods. એ પોતાનું ફૂડ છે એ પોતાની જાતે બનાવી શકે છે. That's why plant is autotrophic, right? આપણે જ્યારે ખોરાકની શૃંખલા, તમે 11-12ની અંદર ભણી ગયા છો, એ ખોરાકની શૃંખલાની અંદર પણ જે પ્રોડ્યુસર હોય છે, જે સૌથી નીચે, ધીસ ઇઝ અ પ્લાન્ટ, રાઈટ. સો ફર્સ્ટ ઓફ ઓલ પ્રાઇમરી પ્રોડ્યુસર્સ. સો આલ્ગે આર ધ મેઇન ઓક્સિજન પ્રોડ્યુસર ઇન ધ એક્વાટિક એરિયા. હવે આલ્ગે છે એ વધારે પડતી પાણીની અંદર જોવા મળે છે, રાઈટ. 3 અલગ અલગ પ્રકારની જે હેબિટાટ છે આપણે ફર્સ્ટ લેક્ચર, મતલબ અર્લિયર લેક્ચરની અંદર જોઈ લીધું છે કે આલ્ગેની જે હેબિટાટ છે એ ડિફરન્ટ છે, લાઇક દેટ ટેરેસ્ટ્રિયલ આલ્ગે, એક્વાટિક આલ્ગે એન્ડ અનયુઝ્યુઅલ હેબિટાટ્સ, રાઈટ. અલગ અલગ પ્રકારની જે હેબિટાટ્સ ઉપર જે રહેઠાણ ધરાવતું હોય એના વિશે આપણે વાત કરી ચૂક્યા છીએ. સો નોર્મલી આલ્ગે છે એક્વાટિક વધારે પડતી હોય છે, રાઈટ. તો એક્વાટિક જે આલ્ગે છે એનું કામ શું છે? જે ઓક્સિજનને પ્રોડ્યુસ કરે, રાઈટ. તો પાણીની અંદર જે ઓક્સિજનનું લેવલ છે એને વધારવામાં કોણ હેલ્પ કરે છે? આલ્ગે, રાઈટ. દે આર ઓલ્સો યુઝફુલ ઇન ધ ડિક્રીઝિંગ વોટર પોલ્યુશન્સ બાય ધ રિલીઝિંગ ઓક્સિજન. અને આની મદદથી શું થશે? આની મદદ એટલે કે જે ઓક્સિજન છે એને પ્રોડ્યુસ કરે છે, જેની મદદથી પાણીની અંદર જે પોલ્યુશન થતું હોય છે એને ડિક્રીઝ કરવામાં એ હેલ્પફુલ થાય છે. Minimum 10% of the total photosynthesis carried out by plant, and it is carried out by only the algae. આપણને ખબર છે કે જે ફોટોસિન્થેસિસ થાય છે એમાંથી 10% જેટલું જે ફોટોસિન્થેસિસ થાય છે ટોટલમાંથી, એ ખાલી આલ્ગેની મદદથી થાય છે, રાઈટ. તો આ પોઈન્ટ ઉપરથી તમને આઈડિયા આવી ગયો હશે કે આલ્ગે કેટલી યુઝફુલ છે. હવે જે બે ઇમેજ તમે જોઈ રહ્યા છો એ આલ્ગેની જ ઇમેજ છે અને બંને એક્વાટિક આલ્ગે છે. એ નોટ સ્પેસિફિક આલ્ગે, રાઈટ. જસ્ટ ખાલી ઇમેજ છે એ તમને બતાવવામાં આવેલો છે કે આપણે પાણીની અંદર આવું જોયું હોય છે અને નોર્મલી આપણે કહેતા હોય છે આ બહુ જ ખરાબ પાણી થઈ ગયું છે, કારણ કે આ પાણીને જોવું પણ ઘણા લોકોને ના ગમતું હોય. ધીસ ઇઝ અ વોટર બ્લૂમ્સ. અને શું કહેવામાં આવે છે? વોટર બ્લૂમ્સ, કે જે પાણીને આચ્છાદિત, એટલે કે પાણીને આખું કવર કરી લીધું હોય, કે આલ્ગે ચાદર ઓઢી લીધી હોય છે, પાણીએ ચાદર ઓઢી લીધી હોય છે, એવું આને કહેવામાં આવે છે, રાઈટ. તો આમાં તમારે
ઇમેજની અંદર ખાલી એ વસ્તુ જોવામાં બતાવવામાં આવેલું છે કે આલ્ગે છે એ કેટલી યુઝફુલ છે, બરાબર. આમાં ફોટોસિન્થેસિસની જે પ્રોસેસ માટે અને ઓક્સિજનનું જે પ્રોડક્શન્સ કરે છે, ધીસ ઇઝ અ બેનિફિટ સેન્ટેન્સ. નેક્સ્ટ ઇઝ આલ્ગે એઝ અ ફૂડ. હવે શાક, રોટલી, વેજીટેબલ્સ, ફ્રૂટ આ બધું ખાતા જોયેલા છે, પણ ક્યારે તમે જોયું છે લીલને કોઈને ખાતા? લીલ વસ્તુ એવી છે કે જેને ખાવામાં પણ ઉપયોગમાં લેવામાં આવે છે. ઘણા બધા એવા કન્ટ્રીઝ છે કે જ્યાં આલ્ગેને એઝ અ ફૂડ તરીકે ઉપયોગ કરે છે, રાઈટ. સો સમ સ્પીસીસ આર યુઝડ ઇન ધ ફૂડ, રાઈટ. સેવરલ કન્ટ્રીઝ એન્ડ ધ સેવરલ ફોર્મ્સ, ડિફરન્ટ ફોર્મ્સની અંદર આનો યુઝ કરવામાં આવે છે. પોરફાયરા આ એક સ્પીસીસનું નામ છે. આ સ્પીસીસને જાપાન, ઇંગ્લેન્ડ અને યુએસએની અંદર ખાવામાં આવે છે. તમે જે ઇમેજ ડાયાગ્રામ જે જોઈ રહ્યા છો, ધીસ ઇઝ અ પોરફાયરા એન્ડ ધીસ લાઈક લુકિંગ લાઈક સિમિલર leafy structure, right? Then another 4 species like ulva, laminaria, sargassums and chlorella, they are also used in the several countries. ઘણી બધી એવી કન્ટ્રીઝ છે જેની અંદર ક્લોરેલા, સરગાશમ, લેમિનારિયા અને ઉલ્વાનો એઝ અ ફૂડ તરીકે ઉપયોગ કરવામાં આવે છે. સીવીડ્સ, જેને આપણે નિંદામણ કહેતા હોઈએ છીએ, રાઈટ. સો ધીઝ આર seaweeds used as a fodder for the domestic animal, like some species laminaria, fucus, ascophyllum, these are the seaweeds, જેને દરિયાનું નિંદામણ કહેવામાં આવે છે. આ નિંદામણ પણ ઉપયોગમાં આવે છે ફોડર તરીકે, રાઈટ. In India, at Central Food Technology Research Institute, CFTRI, મૈસૂરની અંદર આવેલી છે, રાઈટ. એને રિસર્ચની અંદર એવું કીધું છે કે બ્લુ ગ્રીન આલ્ગે જે છે, એટલે કે સ્પાઇરુલિના એટલી ખતરનાક આપણા શરીર માટે બેનિફિટ, એટલું બધું એનો ફાયદો છે સ્પાઇરુલિનાનો, રાઈટ, કે એને એઝ અ ડાયટ તરીકે યુઝ કરવામાં આવે છે. સેન્ટ્રલ ફૂડ ટેકનોલોજીકલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ જે છે મૈસૂર, એના સાયન્ટિસ્ટ લોકોએ કીધેલું છે. સ્પાઇરુલિના જે છે એની અંદરથી સિંગલ સેલ પ્રોટીન છે એ બહુ જ રિચ લેવલની અંદર મળી આવે છે, રાઈટ. અને સ્પાઇરુલિના છે એ બ્લુ ગ્રીન આલ્ગે તરીકે ઓળખાય છે. સ્પાઇરુલિના આલ્ગે ઇઝ કલ્ચર્ડ, એટલે એને સ્પેશિયલી એનું ફાર્મિંગ કરવામાં આવે છે, એને ડ્રાય કરવામાં આવે છે, and then the powder form, and these powder forms are using as a medicine, as a tablet, right. એને ઘણી રીતના એનો યુઝ કરવામાં આવે છે because of the reach of the single cell proteins, right. SCP, સિંગલ સેલ પ્રોટીન છે એની અંદર રીચ લેવલની અંદર હોય છે. અને ઘણી બધી સ્પાઇરુલિનાનો જે પાવડર છે એ ઘણી બધી એવી ખાવાલાયક જે વસ્તુઓ છે, બરાબર, એની અંદર એનો યુઝ થાય છે. ઇટ કન્ટેન્સ મિનિમમ 60% પ્રોટીન્સ, વિટામિન એન્ડ અનસેચ્યુરેટેડ ફેટી એસિડ. મિનિમમ 60%, રાઈટ, એની અંદર પ્રોટીન્સ જો મળી જાય છે, વિટામિન્સ છે, અનસેચ્યુરેટેડ ફેટી એસિડ પણ મળી રહે છે. Then looking like similar chlorella. In chlorella, 30% carbohydrate, 30% protein and the 15% lipids are the very rich in the chlorella. અને એનું પણ સિમિલર છે, એનો પાવડર ફોર્મ પણ બનાવીને એનો એઝ અ ડાયટ તરીકે યુઝ કરવામાં આવે છે, એની ટેબ્લેટ બનાવવામાં આવે છે, રાઈટ. તો ઘણી બધી રીતના એ ઉપયોગી છે. Chlorella is useful in the space flights and the nuclear submarines as a food. હવે જ્યારે સ્પેસની અંદર જે લોકો ટ્રાવેલ કરતા હોય છે, જે સબમરીનની અંદર લોંગ ટાઈમ ટ્રાવેલિંગ જે કરતા હોય છે, એના માટે સૌથી બેસ્ટ છે, રાઈટ. કારણ કે આની અંદર રિચેસ્ટ લેવલની અંદર બધા કાર્બોહાઈડ્રેટ, પ્રોટીન્સ, વિટામિન્સ છે હોય છે. એન્ડ સો ઓલ્સો રિસાયકલિંગ એન્ડ ઓક્સિજન રીજનરેટિંગ સિસ્ટમ્સ. Food obtains from the laminarin saccharina.
It is also another name is kombu, રાઈટ. તમે ઇમેજ જોઈ શકો છો, બહુ જ ઇન્ટરેસ્ટિંગ અને બહુ જ મસ્ત ઇમેજ છે. લેમિનારિયા સેકેરિના. ઇટ ઇઝ રીચ ઇન ધ કાર્બોહાઈડ્રેટ, મિનિમમ 57% એટલું કાર્બોહાઈડ્રેટ છે આની અંદર હોય છે. સમ રેડ આલ્ગા like that galadium and the gracilaria are the used in the ice cream and the jelly. હવે આપણે લોકોએ નાની નાની શોપ ઉપર, જ્યારે આપણે નાના હતા ત્યારે શોપ ઉપરથી જેલી ચોકલેટ જે આવે છે એ લઈને આપણે ખાધેલી હશે. તો એ જે જેલી ચોકલેટ છે એ બનાવવા માટે જીલેડિયમ અને ગ્રાસિલારિયા જે આલ્ગે છે એનો ઉપયોગ કરવામાં આવે છે. અમુક પ્રમાણની અંદર એનો ઉપયોગ કરવામાં આવે છે, રાઈટ. અને આઈસ્ક્રીમ જે બનાવીએ છીએ, આઈસ્ક્રીમની અંદર પણ એનો ઉપયોગ થાય છે, કારણ કે એની અંદરથી જે એક્સ્ટ્રેક્ટ બને છે, રાઈટ, એની અંદરથી જે પણ મટીરિયલ્સ બને છે એનો ઉપયોગ ડાયરેક્ટલી આપણે આની અંદર કરી શકીએ છીએ. ઇટ ઇઝ નોટ હાર્મફુલ, રાઈટ. ધેન આલ્ગે એઝ બાયોફર્ટિલાઇઝર્સ, રાઈટ. તો બાયોફર્ટિલાઇઝર શું છે તો આપણે બધાને ખબર છે, બાયોલોજી સ્ટુડન્ટ છીએ, રાઈટ. સો ટેરેસ્ટ્રિયલ આલ્ગે પ્લે ઇન ધ ઇમ્પોર્ટન્ટ રોલ ઇન ધ સોઇલ્સ બાયોલોજી. જેટલી પણ ટેરેસ્ટ્રિયલ આલ્ગે છે, ટેરેસ્ટ્રિયલ, એક્વાટિક અને અનયુઝ્યુઅલ, એમાંથી જે ટેરેસ્ટ્રિયલ વિભાગની જેટલી પણ આલ્ગે છે કે જે જમીન ઉપર સર્વાઈવ કરતી હોય છે, એનો જ્યારે પણ એ આલ્ગે છે એ ડેડ થશે, બરાબર, ત્યારે સોઇલ સાથે મિક્સ થઈને એઝ અ ફર્ટિલાઇઝર છે એ બની જતું હોય છે. બ્લુ ગ્રીન આલ્ગે આર ધ ટ્રેટેડ એઝ અ બાયોફર્ટિલાઇઝર્સ ફ્રોમ ધ ઓલ્ડર ડેઝ. જ્યારે અત્યારના ટાઈમની વાત જ નથી થતી, કારણ કે અત્યારે બધા આપણે ડિફરન્ટ ટાઈપ્સ ઓફ ફર્ટિલાઇઝર્સ છે એનો આપણે યુઝ કરતા હોય છે કે જે કેમિકલ્સની મદદથી બનતા હોય છે. થોડાક ટાઈમ પહેલાં જ્યારે આપણે નહીં પણ આપણા પપ્પાનો જે સમય હતો, બરાબર, એ જ્યારે નાના હતા ત્યારે ઘણા ખરા એવા એરિયા છે કે એ જગ્યાએ આવી રીતે આલ્ગે છે એ પ્યોર પ્લાન્ટ બેઝનો એઝ અ ફર્ટિલાઇઝર છે એ ઉપયોગ કરતા હતા. તો એમાંથી જે બ્લુ ગ્રીન આલ્ગે છે, લાઇક દેટ નોસ્ટોક કોમ્યુની, ઓસિલેટોરિયા પ્રિન્સેપ્સ, એનાબિના સિલિન્ડ્રિકા, ટોલિપોથ્રિક્સ ટેન્યુસ, આ બધી એવી સ્પીસીસના નામ છે કે જેનો એઝ અ ફર્ટિલાઇઝર્સ રાઈસ ફિલ્ડની અંદર કરવામાં આવતો હતો. કે આપણે જે ચોખાની ખેતી કરતા હોય ને, એ ચોખાની ખેતીની અંદર જે પણ બાયોફર્ટિલાઇઝર્સનો ઉપયોગ કરવામાં આવે છે એમાં આ સ્પીસીસનો ઉપયોગ ડાયરેક્ટલી કરે છે. બીકોઝ ધીસ ઓલ સ્પીસીસ આર ડાયરેક્ટલી ફિક્સ ધ એટમોસ્ફેરિક નાઇટ્રોજન્સ. કારણ કે આ બધી આલ્ગે પાસે એવી કેપેબિલિટી છે કે ડાયરેક્ટ જે એટમોસ્ફેરિક જે નાઇટ્રોજન છે એને ડાયરેક્ટ જમીનની અંદર ફિક્સ કરી દે છે, રાઈટ. એટલા માટે આનો ઉપયોગ કરવામાં આવતો હતો. Many species of the seaweeds are the used as a biofertilizers in China and the Japan. એવું નથી કે ખાલી ટેરેસ્ટ્રિયલ્સ આલ્ગે છે એનો જ ઉપયોગ કરવામાં આવે છે, એક્વાટિક આલ્ગે પણ છે, ઘણી બધી એવી સ્પીસીસ છે, સીવીડ્સ છે, રાઈટ, એનો ઉપયોગ એઝ અ બાયોફર્ટિલાઇઝર્સ તરીકે કરવામાં આવે છે. અને અમુક એવા કન્ટ્રી છે લાઇક દેટ ચાઇના એન્ડ ધ જાપાન્સ, એની અંદર આનો ઉપયોગ કરવામાં આવે છે. લાર્જર ધ બ્રાઉન એન્ડ ધ રેડ આલ્ગે આર ધ યુઝડ ઇન ધ ઓર્ગેનિક મેન્યુર. આપણે જોયું હતું આના આગળના લેક્ચરની અંદર કે ઘણી બધા ડિફરન્ટ ટાઈપ્સ છે, ડિફરન્ટ ડિવિઝન્સ છે, રાઈટ. એમાંથી જે બ્રાઉન આલ્ગે છે અને રેડ આલ્ગે છે એનો ઉપયોગ ઓર્ગેનિક મેન્યુઅર બનાવવામાં થાય છે. દે આર યુઝ્યુઅલી રીચ લેવલ ઇન ધ પોટેશિયમ્સ. ઓર્ગેનિક મેન્યુર એટલે વધારે પડતું વપરાય છે કારણ કે પોટેશિયમ છે એ પ્લાન્ટ્સ માટે બહુ જ ઉપયોગી છે, રાઈટ. તો આ જે બ્રાઉન આલ્ગે અને રેડ આલ્ગે જે છે એની અંદર પોટેશિયમ છે એ રીચ લેવલની અંદર હોય છે, બટ હેવ અ રિલેટિવલી લો નાઇટ્રોજન એન્ડ ધ ફોસ્ફરસ પ્રોપર્ટીઝ. પણ એની જ કમ્પેરિઝનમાં આપણે વાત કરીએ તો પોટેશિયમનું જેટલું લેવલ છે એનાથી ઓછું નાઇટ્રોજન અને ફોસ્ફરસનું લેવલ હોય છે. Blue green algae also help in the reclamations of the saline and the alkaline soil. Reclamations, that means the increase, એનું જે લેવલ હોય છે ને વધારવામાં હેલ્પફુલ થાય છે. Then fourth is the algae in the industry. ઇન્ડસ્ટ્રીની અંદર કઈ રીતના યુઝ થાય છે? સો ફર્સ્ટ ઇઝ અગાર અગાર. તમે આનું નામ ક્યાંક ને ક્યાંક સાંભળેલું હશે. અગાર અગાર, અગાર ઇઝ અ મીડિયમ, રાઈટ. અગાર શું છે? એક મીડિયમ છે. આપણે તમને ખ્યાલ હશે કે જે બેક્ટેરિયા અને ફંજાઈ જે છે જેને ગ્રો કરાવવું હોય તો એના માટે એક મીડિયમની જરૂર પડે છે, જે માધ્યમ આપણે કહેતા હોય છે, માધ્યમની
જરૂર પડે છે. તો એ અગાર છે એ પણ એક આલ્ગેની અંદરથી બનાવવામાં આવે છે. હવે તમે લોકો 11-12 સાયન્સની અંદર ટિશ્યુ કલ્ચર વિશે ભણી ગયા છો. તો ટિશ્યુ કલ્ચરની અંદર જે માધ્યમ બનાવવામાં આવે છે તે માધ્યમની અંદર શું હોય? અગાર હોય છે. અગાર એ છે ને એક સિલિકા મતલબ જેલી ટાઈપનું સ્ટ્રક્ચર બની જતું હોય છે. જ્યારે આપણે એને પાણીની અંદર ઓગાળીએ અને પછી એને સોલિડિફાઈ થવા દઈએ એટલે શું? જેલી લાઈક સ્ટ્રક્ચર બની જાય. તો આ જે અગાર છે એ બનાવવામાં પણ યુઝ થાય છે. હવે થોડુંક ડિટેલ્સની અંદર આપણે જઈએ. ધીસ સબસ્ટન્સ ઇઝ યુઝડ એઝ અ કલ્ચર મીડિયમ. વાત કરી દીધી પહેલાં જ, રાઈટ, કે અગાર છે એઝ અ કલ્ચર મીડિયમ તરીકે યુઝ થાય છે. આપણે વાત કરી કે જે બેક્ટેરિયા અને ફંજાઈ છે એને ગ્રો કરાવવા માટે આપણે આનો યુઝ કરતા હોય છે, રાઈટ. It obtains from the red algae like that Galidiums and Gracilaria. આ બંને આલ્ગીનો ભરપૂર પ્રમાણમાં યુઝ કરવામાં આવે છે કે જે અહીંયા તમે ઇમેજની અંદર જોઈ શકો છો. ફર્સ્ટ ઇમેજ ઇઝ અ ગેલિડિયમ and another image is a Gracilaria. The greatest use of the agar is in the food, pharmaceuticals and the cosmetic industries. અને આ અગરનો ઉપયોગ છે એ ફૂડ તરીકે, ફાર્માસ્યુટિકલ્સ કંપની જે છે દવાઓ બનાવવાની અંદર, અને કોસ્મેટિક ઇન્ડસ્ટ્રી કે જે આપણા સુંદર બનવા માટે જેટલી ટ્યુબ છે, ક્રીમ છે જેનો ઉપયોગ આપણે કરતા હોઈએ છીએ એની અંદર આનો યુઝ છે એ થતો હોય છે. ઇટ ઇઝ યુઝડ ઇન ધ મેન્યુફેક્ચર ઓફ ધ પ્રોસેસ ચીઝ, ક્રીમ્સ, જેલીસ, પુડિંગ્સ. આની અંદર પણ એનો ઉપયોગ કરવામાં આવે છે. In the preservations and the canning of the fish and the meat, it is used as a gelling and the thickening agent. હવે જો ફિશ અને મીટને તમારે પ્રિઝર્વ કરવું હોય તો એના માટે પણ આનો ઉપયોગ છે અગારનો એ સારી રીતના કરવામાં આવે છે. કારણ કે અગાર છે મેં તમને વાત કરી એકદમ જેલ જેવો સ્ટ્રક્ચર હોય છે એકદમ, રાઈટ. તો એનાથી ફિશ અને મીટ છે એને આપણે ઇઝીલી પ્રિઝર્વ કરી શકીએ છીએ. દેન ધ આલ્જીનેટ્સ. આ જે ઇમેજ એક છે એ પહેલાં આવી ગઈ છે, મેક્રોસાઇટિસ, એને આપણે સાઈડમાં રાખીએ, જ્યારે આવે ત્યારે આપણે સમજીએ. થોડીક ઉતાવળી હતી એટલે થોડુંક જલ્દી આવી ગઈ છે. આલ્જીનેટ ઇઝ એક્સ્ટ્રેક્ટ ફ્રોમ ધ લેમિનારિયા, એસ્કોફાઇલમ, ફ્યુકસ, મેક્રોસાઇટિસ એન્ડ ધ લેસોનિયા. આલ્જીનેટ છે એક કમ્પાઉન્ડ છે. શું છે? કમ્પાઉન્ડ, જેને ઇન્ડસ્ટ્રીની અંદર સારી રીતના એનો ઉપયોગ કરવામાં આવે છે. તો આલ્જીનેટ જે છે એને લેમિનારિન છે, એસ્કોફાઇલમ છે, ફ્યુકસ છે અને મેક્રોસાઇટિસ છે અને લેશોનિયા છે. ધીસ લેશોનિયા ઇઝ લુક લાઇક સિમિલર લેમિનારિયા. આની અંદરથી આલ્જીનેટ છે એક્સ્ટ્રેક્ટ કરવામાં આવે છે અને પછી એનો કંપનીની અંદર યુઝ કરવામાં આવે છે. આલ્જીનેટ આર ધ નોન ટોક્સિક. કેવું છે? નોન ટોક્સિક એન્ડ ધ વિસ્કસ, થોડુંક ચિકાસ પડતું, એન્ડ રેડિયલી ફ્રોમ ધ જેલ, જે જેલી લાઇક સ્ટ્રક્ચર હોય ને એના જેવું. ધીસ આર ધ યુઝફુલ એઝ અ થિકર, ઇમ્યુલિસિફર એન્ડ જેલિંગ એજન્ટ. 3 અલગ અલગ એવી મેથડ છે જે પ્રિપરેશન છે એની અંદર આનો ઉપયોગ કરવામાં આવે છે આલ્જીનેટનો. સો ફર્સ્ટ ઇઝ અ થિકર. ઇન પ્રિપરેશન ઓફ ધ સોપ, શોર્ટ્સ, ક્રીમ, પ્રિન્ટિંગ ઇંક, આ બધી વસ્તુ એવી છે કે જેને થિક કરવા માટે આલ્જીનેટનો ઉપયોગ કરવામાં આવે છે. દેન ધ ઇમ્યુલ્સિફેર, એટલે કે જે આઈસ્ક્રીમ બનાવવાની અંદર સિન્થેટિક ક્રીમ બનાવી હોય એની અંદર, પછી આપણે બૂટ પોલિશ કરતા હોય છે, વર્નિશ આપણે જે બીજું પોલિશ કરતા હોય છે સનમાઇકા ઉપર, આ બધા પોલિશની અંદર પણ આલ્જીનેટનો ઉપયોગ કરવામાં આવે છે. એન્ડ દેન લાસ્ટ ઇઝ અ જેલિંગ એજન્ટ, રાઈટ, કે જેલ જેવું જે સ્ટ્રક્ચર આપણે બનાવવું હોય લાઈક ધેટ ઇન કોન્ફેક્શનરી એન્ડ ધ ડેન્ટલ્સ ઇમ્પ્રેસિવ પાવડર્સ. કોન્ફેક્શનરી એટલે કે ચોકલેટ બનાવવામાં, રાઈટ, એન્ડ ધ ડેન્ટલ ઇમ્પ્રેસિવ પાવડર્સ. હવે ઘણા લોકોને ડેન્ટલ્સ પ્રોબ્લેમ હોય છે તો એના જે પાવડર બનાવતા હોય છે, રાઈટ, ઘણાને દાંત પડી જાય પછી એ જગ્યાએ આપણે કહેતા હોય ને ચાંદી પુરાવીએ છીએ, એવો વર્ડ નોર્મલી યુઝ કરતા હોય છે આપણે. તો એની અંદર જે જેલિંગ એજન્ટ પૂરવામાં આવે છે એની અંદર આલ્જીનેટ છે એ હોય છે, જે પાવડર આપણે એમાં નાખતા હોઈએ. ફ્લેમ પ્રૂફ ફેબ્રિક્સ આર ઓલ્સો પ્રિપેર્ડ ફ્રોમ ધ આલ્જીનેટ. ફ્લેમ પ્રૂફ ફેબ્રિક એટલે આપણે એવું કાપડ બનાવતા હોઈએ છીએ કે જેનાથી આગ છે એ ના લાગે, રાઈટ. તો એવું જે કાપડ બનતું હોય છે, જે રેસા બને છે, જે ફેબ્રિક બને છે, એ ફેબ્રિકની અંદર પણ આલ્જીનેટ છે એ હોય છે. ધેન ફ્યુનોરી.
નામ આઈ થિંક ફર્સ્ટ ટાઈમ સાંભળેલું હશે તમે લોકોએ. ફ્યુનરી ઇઝ વન ટાઈપ ઓફ ધ ગમ, રાઈટ, એન્ડ ધીસ ઓબ્ટેન્સ ફ્રોમ ધ ગ્લોયોપ્લેટિસ ફ્યુરકાટા. બહુ જ અટપટું નામ છે, ગ્લોયોપ્લેટિસ ફ્યુરકાટા. આની અંદરથી આ ફ્યુનરી છે એ મળી આવે છે, એન્ડ ધીસ ઇઝ અ વન ટાઈપ ઓફ ધ ગ્લુ. It is used in the cosmetic industry for the hair curling and the dyeing preparations, right? It is also an important paper and textile agent. જેના સાઇઝિંગ એજન્ટ છે એની અંદર ઉપયોગ કરવામાં આવે છે, પેપર અને ટેક્સટાઇલની અંદર આ ગ્લુનો છે એ ઉપયોગ કરવામાં આવે છે. Then fifth is algae as an antibiotic and in the medicines. Algae છે as a medicines એઝ અ એન્ટીબાયોટિક પણ ઉપયોગમાં લેવાય છે, દવા તરીકે, રાઈટ. જેમ ખાવામાં લેવાય છે, ઇન્ડસ્ટ્રીમાં લેવાય છે, એવી જ રીતના એ દવા તરીકે પણ ઉપયોગમાં લેવાય છે. કારણ કે બધાની અંદર કંઈક ને કંઈક એવી સ્પેસિફિક એન્ટીબાયોટિક પ્રોપર્ટીઝ હોય છે. અને આપણે બોટનીના સ્ટુડન્ટ છીએ તો તમે એક વસ્તુ મગજની અંદર ઉતારી લેજો, આ દુનિયાના જેટલા પણ પ્લાન્ટ છે, રાઈટ, એ પછી કોઈ પણ પ્લાન્ટ હોય એમાં મિનિમમમાં મિનિમમ પ્રોપર્ટી એન્ટીબાયોટિક છે, મેડિસિનલ પ્રોપર્ટી, તો બધા પ્લાન્ટ્સ એ કંઈક ને કંઈક પ્રોપર્ટી ધરાવતા જ હોય છે. આપણે લોકો અનનોન હોય છે એ વસ્તુથી, પણ એ લોકો એન્ટીબાયોટિક પ્રોપર્ટી ધરાવતા હોય છે. મેની આલ્ગે સચ એઝ અ ક્લોરેલા, ક્લાડોફોરા, પોલિસિફોનિયા એન્ડ ધ લેમિનારિયા. આ બધાની અંદરથી કંઈક ને કંઈક એન્ટીબાયોટિક સબસ્ટન્સ જે છે એ આપણે એક્સટ્રેક્ટ કરી શકીએ છીએ, બહાર કાઢી શકીએ છીએ. એન્ડ ધ ફર્સ્ટ એન્ટીબાયોટિક, પહેલી જે એન્ટીબાયોટિક બનેલી હતી જેનું નામ છે ક્લોરેલિન. વોટ ઇઝ ધ નેમ? ક્લોરેલિન. એન્ડ ધીસ ક્લોરેલિન્સ આર ધ ઓબ્ટેન્સ ફ્રોમ ધ ક્લોરેલા. આ ક્લોરેલા જે આલ્ગે છે એની અંદરથી એક્સટ્રેક્ટ કરીને એન્ટીબાયોટિક્સ બનાવવામાં આવેલી હતી. ધીસ ક્લોરેલિન્સ ઇફેક્ટિવ અગેન્સ્ટ અ નંબર ઓફ ધ પેથોજેનિક બેક્ટેરિયા. ઘણાને બેક્ટેરિયાથી જે રોગ થતા હોય છે એની સામે આ શું કરે છે? રેઝિસ્ટ કરે છે. સીવીડ્સ આર ધ ગુડ સોર્સ ઓફ ધ નંબર્સ ઓફ વિટામિન્સ. આપણે મેં દરિયાઈ નિંદામણની જે મેં વાત કરી, સીવીડ્સ આર ધ ગુડ સોર્સ ઓફ ધ નંબર ઓફ વિટામિન્સ. Then Alcidiums, Corallina and the Codiums are the effective vermifuges. રાઈટ, આની અંદરથી એક્સટ્રેક્ટ કરીને એમાંથી વર્મિફ્યુઝ છે એ બનાવવામાં આવે છે. બ્રાઉન આલ્ગે મેનલી યુઝડ ઇન ધ મેન્યુફેક્ચર ઓફ ધ વેરિયસ ગોઈટર મેડિસિન્સ. જે ગોઈટરના રોગ થતા હોય છે એની અંદર બ્રાઉન આલ્ગે છે એ બહુ વધારે પડતી ઉપયોગમાં લેવાય છે, બીકોઝ ઓફ ધ હાયર આયોડિન્સ કન્ટેન્ટ. કારણ કે ગોઈટર રોગ ક્યારે થાય છે આપણને ખબર છે, જ્યારે એમાં આયોડિન્સ લેવલ ઓછું હોય છે ત્યારે, રાઈટ. તો ગોઈટરની મેડિસિન્સ પણ એવી હોય છે કે જેની અંદર હાયર આયોડિન્સ કન્ટેન્ટ હોય છે. તો એવું હાયર આયોડિન્સ કન્ટેન્ટ છે જે બ્રાઉન આલ્ગેની અંદરથી મળી આવે છે. દેન ધ એસેટાબુલારિયા મેજર યુઝડ ઇન ધ ટ્રીટમેન્ટ ઓફ ધ કિડની. તમે અહીંયા જે ઇમેજ જોઈ શકો છો, બહુ જ નાનકડું એવું લીફી લાઇક સ્ટ્રક્ચર છે, રાઈટ. એનું નામ છે એસેટાબુલારિયા, રાઈટ. એની સંધિ છૂટી પાડીને વાંચશો તો તમને ઇઝીલી યાદ રહી જશે. So this algae acetabularia major is used in the treatment of the kidney. Kidney treatment માં આનો યુઝ થાય છે. And then ulva is used in the treatment of the glandular troubles. બરાબર, ઘણી બધી એવી ગ્લેન્ડ હોય છે જેમાં કંઈક ને કંઈક પ્રોબ્લેમ આવતા હોય છે. તો એવી ગ્લેન્ડ્યુલર ટ્રબલ્સ જે થતી હોય છે ટ્રીટમેન્ટ્સની અંદર ઉલ્વા, આ જે આલ્ગે છે, જે લીફી લાઇક સ્ટ્રક્ચર છે, બરાબર, તમે જોઈ શકો છો એકદમ લીફી જેવું સ્ટ્રક્ચર દેખાય છે. These are the used in this glandular ટ્રબ્યુલરની ટ્રીટમેન્ટ્સની અંદર થાય છે. વળી પાછા બે ઇમેજ વધારે પડતા આગળ આવી ગયા છે. નેક્સ્ટ ઇઝ સીવેજ ડિસ્પોઝલ્સ. આપણને ખબર છે સીવેજ એટલે આપણે જેને ગટર કહેતા હોય છે, અને ડિસ્પોઝલ્સ એટલે કે એને ક્લીન કરવામાં આલ્ગેનો બહુ જ મોટો વધારે પડતો હાથ હોય છે. વોટરબોર્ન ડોમેસ્ટિક અને ઇન્ડસ્ટ્રીયલ વેસ્ટ ઇઝ ઓલ્સો કોલ્ડ સીવેજ. આપણને ખબર છે it's contain organic and the inorganic materials in the soluble or the suspended forms. અને આની અંદર આપણને ખબર છે બહુ જ હેવી મેટલ્સ જે છે, ઓર્ગેનિક છે, ઇનઓર્ગેનિક મટીરિયલ્સ છે, સોલ્યુબલ, ઇનસોલ્યુબલ, બધા પ્રકારના કંઈક ને કંઈક મટીરિયલ્સ છે, કન્ટેન્ટ્સ જે છે એ સીવેજની અંદર મળી આવે છે.
એન્ડ આવા જે પાણી છે, આવી જે સીવેજ છે, એની અંદર અમુક સ્પીસીસ છે એ સર્વાઈવ કરતી હોય છે, લાઇક દેટ ક્લેમાઇડોમોનાસ, ક્લોરેલા, સ્કેનેડેન્સિયમ્સ, આ બધી જે છે એ એની અંદર સર્વાઈવ કરતી હોય છે. They are the mainly useful to clean the water by the releasing oxygen. આ જે ઓક્સિજન રિલીઝ કરશે એની મદદથી શું થશે કે જે સીવેજ છે એ ક્લીન થશે, જે વોટર પોલ્યુશન છે એને આપણે ક્લીન કરી શકીએ છીએ. Some microorganism like aerobic bacteria, actually two type of the bacteria, aerobic and anaerobic. તમે માઇક્રોબાયોલોજી ની અંદર ડિટેલ્સ ની અંદર સ્ટડી કરશો. એરોબિક એટલે શું અને એનએરોબિક એટલે શું. જે પણ ઓક્સિજનની હાજરીમાં લાઈવ રહી શકતા હોય, જીવિત રહી શકતા હોય, ધેટ ઇઝ એરોબિક બેક્ટેરિયા. અને એનએરોબિક એટલે ઓક્સિજનની ગેરહાજરીમાં પણ એ જીવિત રહેતા હોય છે, રાઈટ. So look like aerobic bacteria use these oxygens and decompose the organic matter. જ્યારે ઓક્સિજનની હાજરી છે અને આવા એરોબિક બેક્ટેરિયા જે છે એ પાણીની અંદર હોય તો એ જે ઓર્ગેનિક મેટર્સ જે હશે એને ડીકમ્પોઝ કરવામાં હેલ્પફુલ થાય છે, and thus the sewage get the purified. અને આની મદદથી જે સીવેજ છે એ કેવી થશે? પ્યુરિફાઈડ થશે. ફરી પાછી 3 ઇમેજ છે, બહુ જ સારી એવી દેખાય છે જોતા તો. વેલોનિયા છે, હેલિસિલાસ્ટસ છે એન્ડ એસેટા બુલારિયા છે, રાઈટ. તો આનું શું છે? યસ, આ ત્રણેય આલ્ગી એવી છે કે એને તમે એક્સપેરિમેન્ટલ્સ મટીરિયલ એટલે કે ક્લાસ વર્ક, આપણે લેબોરેટરી મટીરિયલ્સ તરીકે યુઝ કરીએ છીએ, રાઈટ. આમાંથી હવે કઈ રીતના કયું મટીરિયલ્સ ક્યાં યુઝ થતું હતું એની આપણે ચર્ચા કરીએ. અત્યારે તો નોર્મલી બધી આલ્ગે છે આપણે ક્યાંક ને ક્યાંક યુઝ કરીએ જ છીએ, પણ આ જે 3 આલ્ગે છે એનો સ્પેસિફિક યુઝ છે એ કયો છે આપણે જોઈએ. આલ્ગે પ્રોવાઇડ વેલ્યુએબલ એક્સપેરિમેન્ટલ્સ મટીરિયલ્સ ફોર ધ રિસર્ચ વર્ક, એટલે હાયર સ્ટડીની અંદર છે. ઇન પ્લાન્ટ ફિઝિયોલોજી, જીનેટિક્સ એન્ડ ધ બાયોકેમિસ્ટ્રી આપણે ક્યારેય જોવાનું નહીં થાય. તો જે પ્લાન્ટ ફિઝિયોલોજીને ઇઝીલી અન્ડરસ્ટુડ કરવી હોય, જીનેટિક્સ છે, બાયોકેમિસ્ટ્રી છે, તો આ બધું વધારે પડતું ડિટેલ સ્ટડી એટલે કે જે લોકો પીએચડી કરતા હોય છે, રિસર્ચ કરતા હોય છે, તેની અંદર એઝ અ લેબોરેટરી એક્સપેરિમેન્ટલ મટીરિયલ્સ તરીકે આનો ઉપયોગ કરતા હોય છે. વેલોનિયા એન્ડ ધ હેલિસિલાસ્ટસ are the especially suitable for the experiments on the membrane permeability. જે મેમ્બ્રેન પરમિએબિલિટી એટલે કે આપણે ખબર છે કે જે પ્લાઝમા મેમ્બ્રેન આપણે 11-12 સાયન્સમાં ઓલરેડી આપણે સ્ટડી કરી ગયા છીએ, છતાં હું થોડુંક બેઝિક કહી દઉં. મેમ્બ્રેન પરમિએબિલિટી એટલે શું? આપણને ખબર છે સેમી પરમિએબલ મેમ્બ્રેન હોય છે, પરમિએબલ મેમ્બ્રેન હોય છે, રાઈટ. કે જે મટીરિયલ છે એને બહારથી અંદર અને અંદરથી બહાર જે આવજાવ જે થતી હોય છે સેલની અંદર, તો એ એમનેમ ના થાય એના માટે જે મેમ્બ્રેન છે એ રિસ્પોન્સિબલ હોય છે. તો એ જે એક્સપેરિમેન્ટ છે એ કરવા માટે વેલોનિયા અને હેલિસિલાસ્ટસ એનો ઉપયોગ થતો હોય છે. A lot of the research in the genetic and the cytology have been carried out of the Acetabularia. જીનેટિક અને સાયટોલોજીના ઘણા બધા એવા પ્રેક્ટિકલ છે, ઘણા બધા રિસર્ચ છે એ બેઝડ ઓન એસેટાબુલારિયા ઉપર થઈ ચૂક્યા છે. એન્ડ ક્લોરેલા ઓલ્સો યુઝડ ઇન ધ એક્સપેરિમેન્ટ્સ કાર્બન ડ્યુરિંગ ધ ફોટોસિન્થેસિસ. આની અંદર પણ ક્લોરેલાનો ઉપયોગ છે એ બહુ જ સારી રીતના કરી ચૂક્યા છે. આ બધા જે વર્ક છે એ રિસર્ચ સ્ટુડન્ટ જે હોય છે, જે સાયન્ટિસ્ટ હોય છે, એને ફર્ધર સ્ટડી એકદમ ડિટેલ સ્ટડી કરવા માટે આ આલ્ગેનો ઉપયોગ કરતા હોય છે. સો અત્યારે આપણું અહીંયા એક નવો ટોપિક છે એ કમ્પ્લીટ થાય છે કે જેને આપણે ઇકોનોમિક ઇમ્પોર્ટન્સ એવું ટોપિકનું નામ આપેલું હતું, રાઈટ. કે આલ્ગેના ઉપયોગ છે એ કઈ રીતના થાય છે, કઈ પ્લેસ ઉપર થાય છે. ધીસ ઇઝ અ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન ફોર ધીસ એક્ઝામ. આપણી ફાઇનલ એક્ઝામની અંદર આ ક્વેશ્ચન હોય જ છે. 3 માર્ક્સ એન્ડ 5 માર્ક્સ બેમાંથી એકની અંદર તો પૂછાય જ છે, રાઈટ. તો એક વખત બધા પોઈન્ટ છે તમે રિવાઇઝ કરી લેજો. એના મેઇન પોઈન્ટ છે તમને યાદ હોવા જોઈએ. જો મેઇન પોઈન્ટ યાદ હશે તો તમે ઇઝીલી અંદરનું જે ડિટેલ્સ જે સેન્ટેન્સ છે એ તમે ઇઝીલી રાઇટ ડાઉન કરી શકો. એન્ડ યસ, તમને ઓફકોર્સ બધી સ્પીસીસના નામ છે એ આવડવા જોઈએ, બિકોઝ જે નામ છે ઇકોનોમિક ઇમ્પોર્ટન્સ તો બધી આલ્ગે છે એ બધી જગ્યાએ યુઝ નથી થતી. સ્પેસિફિક આલ્ગેનો સ્પેસિફિક યુઝ હોય છે, તો એના માટે તમારે સ્પેસિફિક નેમ છે એ તમારે યાદ રાખવા પડે કે આ આલ્ગેનો ઉપયોગ આની અંદર થાય છે, આ આલ્ગેનો ઉપયોગ આની અંદર થાય છે, રાઈટ. હવે આપણે નેક્સ્ટ લેક્ચરની અંદરથી આપણા સિલેબસમાં
જે આલ્ગેનો સમાવેશ કરવામાં આવ્યો છે, રાઈટ, એનો આપણે અભ્યાસ છે એ ચાલુ કરવાના છે. આપણે 2 આલ્ગે છે એ ભણવાના છીએ, રાઈટ. એક તો એક સર્ગાસમ છે એન્ડ સ્પાયરોગાયરા છે. તો નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે સ્પાયરોગાયરા છે એ સ્ટાર્ટ કરશું.